ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, આજે છે શનિવાર. ટાઈમ ટેબલ આપ્યા પ્રમાણે આજે છે ભારત વિશે જીકે જોવાનું. તો ચલો શરૂઆત કરીએ. આજે ભારત વિશે જીકે જોવાનું છે. એની અંદર આપણે ભારતના કેટલાક જીકે ફેક્ટ્સ છે એ લઈને આવ્યા છે. તો ભારતના જીકે ફેક્ટ્સમાં આપણે અલગ અલગ જોતા રહીશું અને શું ભારતમાં મોટું છે, શું લાંબુ છે, શું ઊંચું છે, આજના લેક્ચરમાં આપણે જોવાના છે. તો ચલો શરૂઆત કરીએ. પહેલું કહે છે કે વન લાઇનર છે. મેં તમને કીધું હતું કે વન લાઇનર છે, પ્રશ્ન સ્વરૂપે હશે કે ભારતની સૌથી લાંબી નદી કઈ છે. તો ભારતની સૌથી લાંબી નદી છે મિત્રો ગંગા નદી. ભારતની સૌથી લાંબી નદી કઈ? ગંગા નદી, કે જેની લંબાઈ આશરે 2525 કિલોમીટર છે. લેક્ચરને તમે અંત સુધી જોજો, સાંભળજો અને જોજો ત્યાં. ઓકે, તો ભારતની સૌથી લાંબી નદી ગંગા નદી છે, 2525 કિલોમીટર જેટલી લાંબી છે. ત્યારબાદ કહે છે કે ભારતમાં વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટું રાજ્ય કયું છે? વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટું રાજ્ય કયું છે? તો એ મિત્રો આવશે રાજસ્થાન. શું આવશે? રાજસ્થાન, કે જે 3 લાખ ચોરસ કિલોમીટર જેટલો અથવા તો 3.5 લાખ ચોરસ કિલોમીટર જેટલો વિસ્તાર ધરાવે છે. તેનો જવાબ આવશે રાજસ્થાન. વસ્તીની દ્રષ્ટિએ સૌથી મોટું રાજ્ય કયું છે? તો ત્યાં જવાબ આવશે આપણું ઉત્તર પ્રદેશ. તો ખાસ ધ્યાન આપજો કે વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટું રાજ્ય છે રાજસ્થાન અને વસ્તીની દ્રષ્ટિએ સૌથી મોટું રાજ્ય છે ઉત્તર પ્રદેશ. ત્યારબાદ જોવું છે કે સૌથી મોટો પુલ કયો છે? તો સૌથી મોટો પુલ જે છે એ સૌથી મોટો પુલ છે મહાત્મા ગાંધી સેતુ. કયો પુલ આવશે મિત્રો? મહાત્મા ગાંધી સેતુ. ક્યાં છે? તો પટનામાં છે. કઈ નદી પર? તો ગંગા નદી પર છે, કે જેની લંબાઈ આશરે 5575 કિલોમીટર જેટલી છે. તો સૌથી મોટો પુલ મહાત્મા ગાંધી સેતુ. ત્યારબાદ જોઈએ આપણે ઊંચો બંધ. ઊંચો બંધ કયો છે? તો ઊંચો બંધ છે બાખરા નાંગલ બંધ છે. બરાબર, ક્યાં આવેલો છે? પંજાબમાં. કઈ નદી પર? તો સતલુજ નદી પર આવેલો છે. આપણે ભારત વિશે જોઈ રહ્યા છે કે જેની બાખરા નાંગલની જે ઊંચાઈ છે લગભગ 226 મીટર જેટલી ઊંચાઈ છે. ત્યારબાદ આપણે જોવો છે સૌથી લાંબો બંધ હીરાકુંડ બંધ છે, જે ઓરિસ્સા એટલે કે ઓડિશામાં આવેલો છે, મહાનદી પર આવેલો છે. ખાસ ધ્યાને લેજો ત્યાં. મોટું સરોવર. મોટું સરોવર છે વુલર સરોવર. હવે તમારે કમેન્ટ સેક્શનમાં એ જણાવવાનું છે કે વુલર સરોવર ક્યાં આવેલું છે. ત્યારબાદ જોઈએ કે ઊંચો દરવાજો. તો ઊંચો દરવાજો છે એ છે બુલંદ દરવાજો. ઊંચો દરવાજો કયો મિત્રો? તો બુલંદ દરવાજો ફતેહપુર સિકરી ઉત્તર પ્રદેશમાં છે. ઓકે, સૌથી મોટી પોસ્ટ ઓફિસ ક્યાં આવેલી છે? તો મુંબઈની અંદર આવેલી છે. ભારતમાં મળતો સૌથી મોટો નાગરિક પુરસ્કાર કયો, કે જેને નાગરિકને સન્માન આપવામાં આવે છે? એ છે મિત્રો ભારત રત્ન. ભારત રત્ન વિશે આપણે અલગથી જ એક લેક્ચર લઈશું જેમાં તમને પૂરા પદ્મશ્રી, પદ્મ વિભૂષણ, બરાબર છે, ત્યારબાદ ભારત રત્ન, અલગ અલગ જે એવોર્ડ આપવામાં આવે છે એની ચર્ચા કરીશું. હાલ યાદ રાખજો કે સૌથી મોટો નાગરિક પુરસ્કાર જે છે એ છે ભારત રત્ન. ત્યારબાદ એવું કહે છે વનલાઇનર કે દક્ષિણ ભારતની સૌથી લાંબી નદી કઈ છે? દક્ષિણ ભારતમાં સૌથી લાંબી નદી છે ગોદાવરી નદી. યાદ રાખજો ત્યાં. સૌથી મોટો કિલ્લો કયો? ભારતમાં સૌથી મોટો કિલ્લો છે લાલ કિલ્લો, જે આવેલો છે દિલ્હીની અંદર. સૌથી મોટો ગુંબજ પૂછે તો ગોળ ગુંબજ જે છે એ બીજાપુર કર્ણાટકમાં આવેલો છે. સૌથી મોટો ગુંબજ ગોળ ગુંબજ બીજાપુર કર્ણાટક. અને સૌથી મોટો કિલ્લો કયો? લાલ કિલ્લો દિલ્હીમાં આવેલો છે. ખાસ ધ્યાન આપજો. સૌથી ઊંચી મૂર્તિ કે સ્ટેચ્યુ કહીએ તો એ છે આપણું ગુજરાતમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી. ગુજરાતમાં છે 182 મીટર, લગભગ 182 મીટર એની ઊંચાઈ છે. 597 ફૂટ સમથિંગ થશે ત્યાં. લાંબી ટનલ. લાંબી ટનલ કઈ? તો જવાહર ટનલ છે. લાંબી રેલવે ટનલ કહે તો એ આવશે કારબુડે, મહારાષ્ટ્રની અંદર. અને છેલ્લો વન લાઇનર આજનો કે સૌથી મોટી ગુફા કઈ? તો ઇલોરાની ગુફા, જે આવેલી છે મહારાષ્ટ્રની અંદર. તો મિત્રો ભારત વિશે શરૂઆત કરી રહ્યા છે તો કંઈક ઇન્ટરેસ્ટિંગ ફેક્ટ સાથે શરૂઆત કરીએ કે ભારતમાં સૌથી મોટું શું છે, ઊંચું શું છે, લાંબુ શું છે. ઓકે, તો આ હતા આજના વન લાઇનર ભારત વિશે. હવે આપણે આવતીકાલે 21 જૂન છે વિશ્વ યોગ દિવસ છે. વિશ્વ યોગ દિવસ 21 જૂન. તો આવતીકાલે સ્પેશિયલ લેક્ચર હશે. એ યોગ દિવસની પૂરેપૂરી સમજૂતી આપશે કે યોગ દિવસ શું છે, ક્યારથી ઉજવણી કરવામાં આવી, કેમ ઉજવણી કરવામાં આવે છે, કેટલામો યોગ દિવસ છે, થીમ શું છે, કોને પ્રસ્તાવ મૂક્યો હતો, બરાબર, યોગ દિવસ અકોર્ડિંગ કયા કયા પુરસ્કાર આપવામાં આવે છે, કયું મંત્રાલય એને હેન્ડલિંગ કરે છે. તો આવતીકાલનો પૂરેપૂરો લેક્ચર યોગ દિવસ માટે જ હશે ત્યાં. અને આપણે જીકે લાઈવ ક્વિઝ પણ કરીશું જેનું નોટિફિકેશન તમને ટૂંક જ સમયમાં મળતું રહેશે. Thank you so very much friends for watching this video. Stay connected with stay healthy. અને આપણે ટાઈમ ટેબલ મુજબ આજે તમારો 50 માર્ક્સનો જીકે નો રિવિઝન ટેસ્ટ હશે ત્યાં, જેની લિંક તમને WhatsApp ગ્રુપમાં મળશે. જે મિત્રો WhatsApp ગ્રુપમાં જોડાયા નથી એ 9586972724 પર મેસેજ કરીને જોડાઈ જાય. Thank you so very much and have a nice day.